नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 4 विषय पर्यावरण सप्टेम्बर 2021 सामयिक मूल्यांकन कसोटीनું संपूर्ण सोल्यूशन्स જોઈશું। એના ગુણ છે 25 અને સમય છે 1 કલાક। પ્રશ્ન પહેલો, આપેલ પ્રાણીઓને મુખ્ય કાર્ય જણાવો, એના ગુણ છે 5। પહેલું રાણી મધમાખી, તો રાણી મધમાખી ઈંડા આપે છે। બીજું કામદાર મધમાખી, તો જવાબ આવશે કામદાર મધમાખી મધપૂડો કે રસનો સંગ્રહ કરે છે। ત્રીજું રાણી કીડી, તો જવાબ આવશે રાણી કીડી ઈંડા મૂકે છે। ચોથું સિપાઈ કીડી, તો જવાબ આવશે ઘરની રક્ષા અને દેખભાળ કરે છે। પાંચમું કામદાર કીડી, તો જવાબ આવશે ખાવાનું શોધે છે અને તેને દૂર સુધી પહોંચાડે છે। પ્રશ્ન બે, આપેલ પ્રશ્નોના ઉત્તર આપો। પહેલું, મધમાખી કયા મહિના દરમિયાન ઈંડા મૂકે છે? જવાબ આવશે ઓક્ટોબરથી ડિસેમ્બર। બીજું, મધમાખીઓ કયો સંકેત આપવા અલગ પ્રકારનું નૃત્ય કરે છે? જવાબ આવશે કોઈ પણ જગ્યાએ ફૂલમાં રસ છે તે સંકેત આપવા અલગ પ્રકારનું નૃત્ય કરે છે। ત્રીજું, કામદાર માખીઓ મધ કેવી રીતે બનાવે છે? જવાબ, કામદાર માખીઓ ફૂલોમાંથી રસ એકઠો કરે છે અને મધ બનાવે છે। પ્રશ્ન 3, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો। પહેલું, ગુજરાતની સૌથી મોટી નદી ખાલી જગ્યા છે? તો જવાબ આવશે નર્મદા નદી। બીજું, તાપી નદી ખાલી જગ્યા શહેર પાસે આવેલ છે? क्या इंग्लिश बोलने से आपको लगता है डर? तो डरना बंद कीजिए और डाउटनेट के इंग्लिश स्पीकिंग कोर्स के साथ आज ही जुड़ जाइए, जहां इंग्लिश के टॉप एक्सपर्ट हिंदी भाषा की मदद से इंग्लिश बोलना सिखाएंगे, वो भी एकदम बेसिक से। अगर आप इंग्लिश बोलने से हिचकिचाते हैं, अपने इंटरव्यू के लिए इंग्लिश बोलना चाहते हैं, अपने आप को इंग्लिश में हीरो बनाना चाहते हैं, तो ये कोर्स आपके लिए है। आज ही डाउटनेट ऐप पर आकर ये कोर्स खरीदिए और अपने खुल के इंग्लिश बोलने के सपने को पूरा कीजिए। જવાબ આવશે સુરત શહેર પાસે। ત્રીજું, ખાલી જગ્યાને કચ્છનું પ્રવેશ દ્વાર પણ કહે છે? જવાબ આવશે સુરજબારી પુલ। ચોથું, લીચી ખાલી જગ્યાની ઋતુમાં આવતું ફળ છે? જવાબ આવશે ફેબ્રુઆરી। પાંચમું, હીરા ઉદ્યોગ માટે જાણીતું શહેર ખાલી જગ્યા છે? તો કે સુરત। પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના જવાબ લખો। પહેલું, કયા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય? જવાબ આવશે જે રેલવે સ્ટેશને બે માર્ગ છૂટા પડતા હોય તેને જંકશન કહેવાય। બીજું, ટ્રેનમાં કઈ કઈ સગવડા હોય છે? જવાબ, ટ્રેનમાં કોમન ડબ્બા, એસી કોચ, બેઠક વ્યવસ્થા, ટોયલેટ, વોશ બેસિન, પંખા અને શટરવાળી બારીઓ હોય છે। ત્રીજું, ગાંધીધામથી વાપી જતા રસ્તામાં આવતા 4 રેલવે સ્ટેશનના નામ જણાવો। જવાબ, સામખિયાણી, અમદાવાદ, નડિયાદ, વડોદરા, ભરૂચ, સુરત અને નવસારી। પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો। પહેલું, ફાટક, તો જ્યાં રેલવેના પાટા અને રોડ ક્રોસ થતા હોય ત્યાં અકસ્માત ના સર્જાય તે માટે સળિયા રાખવામાં આવે છે તેને ફાટક કહે છે। બીજું, અગરિયા, દરિયા કિનારે મીઠું પકવતા લોકોને અગરિયા કહે છે। ત્રીજું, પ્લેટફોર્મ, તો મુસાફરો ટ્રેનની રાહ જોઈને ઊભા હોય તથા જ્યાં ટ્રેન ઊભી રહે તે સ્થળને પ્લેટફોર્મ કહે છે। ચોથું, જિલ્લા મથક, શહેરના વહીવટીય કેન્દ્રને જિલ્લા મથક કહે છે। પાંચમું, ટિકિટ ચેકર, તો રેલવેમાં કાળો કોટ પહેરીને ફરતો માણસ જે ટિકિટ ચેક કરવાનું કામ કરે છે તેને ટિકિટ ચેકર કહેવાય। થેન્ક યુ દોસ્તો।